Welcome back, friends, all students of 11th standard. Uh, Unit number 1, almost we have completed. So, text we have completed read 1 and read 2. So, today, આજથી આપણે લેંગ્વેજ ફંક્શન જે ટેક્સ્ટબુક બેઝ છે એટલે કે ટેક્સ્ટબુકમાં જ આપેલા છે we will begin today. આપણે સ્ટાર્ટ કરીશું. And F.1, F1, that is the exercise, not exercise but explanation આપેલી છે, સમજૂતી આપેલી છે આપણને કે કઈ રીતે જે લેંગ્વેજ ફંક્શન છે ઇફ અને અનલેસનો યુઝ કરીને આપણે કઈ રીતે એક્સપ્રેસિંગ કન્ડિશન જે લેંગ્વેજ ફંક્શન છે એ કરી શકીએ છીએ. એટલે કે હાઉ કેન વી એક્સપ્રેસ કન્ડિશન ઇન અ સેન્ટેન્સ, એટલે એક વાક્યમાં કઈ રીતે કન્ડિશન બતાવી શકાય. વોટ ઇઝ ધ સેન્ટેન્સ સ્ટ્રક્ચર, એનું સેન્ટેન્સ સ્ટ્રક્ચર શું છે અને એનો યુસેજ શું છે, કઈ રીતે એનો ઉપયોગ થાય છે ઇફ અને અનલેસનો. સો F1, study this conversation to understand the uses of if and unless. The highlighted parts of the sentences express certain conditions. So here is a dialogue. એક ડાયલોગના ફોર્મમાં આપણી પાસે કેટલાક ડાર્ક સેન્ટેન્સીસ આપેલા છે અને એ ડાર્ક સેન્ટેન્સીસ એક્સપ્રેસ કરે છે કન્ડિશન્સ, જે આપણે સમજવાની કોશિશ કરીશું. Now, Mohanbhai, welcome. Your father told me that you want to rent a flat. What are your preferences about the flat? મોહનભાઈ વેલકમ કરે છે અને કહે છે કે તમારા જે ફાધર છે એમણે કહ્યું કે તમે કોઈક ફ્લેટને ભાડે રાખવા માગો છો. યુ વોન્ટ ટુ રેન્ટ અ ફ્લેટ. વોટ આર યોર પ્રેફરન્સીસ અબાઉટ ફ્લેટ? તમારા શું, તમારી પસંદગી કઈ કઈ છે ફ્લેટ વિશે, કેવો હોવો જોઈએ ફ્લેટ? તો ડિપલ એનો આન્સર આપે છે ઇફ ઇટ્સ 2 BHK, બેડરૂમ, હોલ, કિચન, ઇટ વિલ બી મોર કન્વેનિયન્ટ ટુ અસ. તો અહીંયા ઇફથી સેન્ટેન્સની શરૂઆત થાય છે. ઇફ બતાવે છે કન્ડિશન, ઇફ પોઝિટિવ છે, જ્યારે અનલેસ નેગેટિવ છે, જે આપણે પાછળ જોઈશું. ઇફ ઇટ્સ 2 BHK, બેડરૂમ, હોલ, કિચન, ઇટ વિલ બી મોર કન્વેનિયન્ટ ટુ અસ. જો એ 2 BHK હશે, બેડરૂમ, હોલ અને કિચન સાથે અટેચ, તો એ અમારા માટે વધારે અનુકૂળ રહેશે. ઇટ વિલ બી મોર કન્વેનિયન્ટ ટુ અસ. ઓકે, સો અહીંયા ઇફમાં એક કન્ડિશન છે કે જો 2 BHK હશે તો અમારા માટે કન્વેનિયન્ટ રહેશે. તો વન કન્ડિશન અને બીજું એક સેન્ટેન્સ આવે ત્યારે આપણે કહી શકીએ કે જ્યારે આ પ્રકારનું સેન્ટેન્સ હોય તો એમાં કન્ડિશન એક્સપ્રેસ થાય. ઇફનો જ્યારે યુઝ કરવામાં આવે ત્યારે કન્ડિશન એક્સપ્રેસ કરી શકાય. મોહનભાઈ, ઓકે, હાઉ મચ રેન્ટ કેન યુ અફોર્ડ? બીજો એક ક્વેશ્ચન સાથે પૂછાય છે કે તમે કેટલું ભાડું અફોર્ડ કરો છો, કેટલું તમને પોસાય એમ છે. તો નિમેશ એનો રિપ્લાય આપે છે ઇફ ધ રેન્ટ ઇઝ અબાઉટ 4,000 રૂપીઝ વી કેન અફોર્ડ ઇટ ઇઝીલી. જો 4,000 રૂપિયા ભાડું હશે કે રાખવામાં આવતું હોય તો વી કેન અફોર્ડ ઇટ, તો અમે એને અફોર્ડ કરી શકીએ. તમે જોઈ શકો છો કે ઉપરના સેન્ટેન્સમાં પાછળનું જે સેન્ટેન્સ છે અલ્પવિરામ પછીનું, કોમા પછીનું, ત્યાં ફ્યુચર ટેન્સનો યુઝ થયેલો છે. જ્યારે નીચેના સેન્ટેન્સમાં જ્યારે 4,000 પછી જે કોમા છે એના પછીનું જે સેન્ટેન્સ છે એમાં મોડલ ઓક્ઝિલરી કેનનો ઉપયોગ થયેલો છે. એનો મિનિંગ કે જ્યારે ઇફવાળા સેન્ટેન્સીસ આપણે યુઝ કરીએ તો પાછળ કાં તો ફ્યુચર ટેન્સ આવી શકે, કાં તો કેન આવી શકે, કાં તો મે આવી શકે. મોસ્ટ ઓફ ધ ટાઈમ આપણે આ બે સેન્ટેન્સ પેટર્ન જોતા હોઈએ છીએ. આ ધ્યાનમાં રાખવાનું છે અને આ પોઈન્ટ બને તો નોટમાં લખી પણ દેવાનો. મોહનભાઈ, યુ વિલ નોટ ગેટ અ 2 BHK ફ્લેટ અનલેસ યુ ઇન્ક્રીઝ યોર બજેટ અપ ટુ 7,000. તો મોહનભાઈ શું કહે છે? જો અહીંયા સેન્ટેન્સનો પેટર્ન બદલાય છે, સ્ટ્રક્ચર આખું બદલાઈ જાય છે. અનલેસ અને ઇફવાળા સેન્ટેન્સીસ મોટાભાગે બિગિનિંગમાં આવે, શરૂઆતમાં આવે અને પછી બીજું સેન્ટેન્સ આવતું હોય છે. જ્યારે અમુક વાર ઘણીવાર એવું બનતું હોય છે કે અનલેસ અથવા ઇફ સેન્ટેન્સની વચમાં આવે, એટલે કે બીજું જે ટાઈપનું સેન્ટેન્સ આવે ત્યાંનો ઉપયોગ થાય છે. એટલે અહીંયા યુ વિલ નોટ ગેટ અ 2 BHK ફ્લેટ, તમને 2 BHK ફ્લેટ નહીં મળે. ક્યારે નહીં મળે? શું શરત શું છે એની?
અનલેસ યુ ઇન્ક્રીઝ યોર બજેટ અપ ટુ 7,000, જો તમે તમારું બજેટ 7,000 જેટલું નહીં વધારો તો તમને 2 BHK ફ્લેટ નહીં મળે. તો અનલેસનો મિનિંગ આપણે નેગેટિવ થાય છે. એટલે અનલેસ નેગેટિવિટી બતાવવા માટે જો તમે 7,000 ભાડું ઇન્ક્રીઝ નહીં કરો, જ્યાં સુધી જેટલું નહીં કરો તો, જો ઇફનો ઉપયોગ થાય તો અહીંયા નોટ મૂકવું પડે નેગેટિવ બતાવવા માટે. જ્યારે અનલેસ જ્યારે મુકાઈ જાય તો અનલેસ જાતે જ નેગેટિવ છે એટલે એક્સ્ટ્રા નોટ વર્ડ મૂકવાની જરૂર પડતી. આપણે ઇફનો ઉપયોગ કરીએ આ સેન્ટેન્સમાં. ફોર એક્ઝામ્પલ, યુ વિલ નોટ ગેટ અ 2 BHK ફ્લેટ ઇફ યુ ડુ નોટ ઇન્ક્રીઝ યોર બજેટ અપ ટુ 7,000. જો તમે તમારું બજેટ 7,000 જેટલું નહીં વધારો તો તમને આ ફ્લેટ 2 BHK ફ્લેટ નહીં મળે. નેક્સ્ટ સેન્ટેન્સ છે ઓકે ઇફ ઇટ ઇઝ રિક્વાયર્ડ. જો જરૂર પડશે તો આઈ ડોન્ટ માઇન્ડ, જો જરૂર હશે તો આઈ ડોન્ટ માઇન્ડ ઇન્ક્રીઝિંગ માય બજેટ અપ ટુ 7,000. ઓકે, જો જરૂર પડશે તો કન્ડિશન શું છે? જો જરૂરિયાત ઊભી થશે તો આઈ ડોન્ટ માઇન્ડ, મને કંઈ વાંધો નથી મારું બજેટ 7,000 જેટલું વધારવામાં. તો અહીંયા દરેક સેન્ટેન્સમાં ઇફ અને અનલેસનો જે ઉપયોગ જોયો એમાં થોડા વેરિએશન્સ આવે છે. કેટલીક વાર ઇફ અનલેસ શરૂઆતમાં વપરાય, કેટલીક વાર વચ્ચે વપરાય છે. પણ મેઇન આપણે સમજવાનું એ છે કે જે કન્ડિશન બતાવતા સેન્ટેન્સીસ હોય છે, એક વાક્યમાં 2 પાર્ટ હોય છે, એમાં ઇફ અને અનલેસવાળું જે સેન્ટેન્સ હોય છે એ કન્ડિશન બતાવે છે. જ્યારે પાછળના સેન્ટેન્સ અથવા તો આગળનું જે સેન્ટેન્સ હોય છે એમાં કાં તો ફ્યુચર ટેન્સનો ઉપયોગ કરવામાં આવે, દાખલા તરીકે વિલનો ઉપયોગ કરવામાં આવે, અથવા તો કેન મોડલ ઓક્ઝિલરી અથવા તો મે MEY મોડલ ઓક્ઝિલરીનો ઉપયોગ કરવામાં આવી શકે છે. આ કેટલાક પોઈન્ટ્સને સમજવા જરૂરી છે જેથી આપણે આ લેંગ્વેજ ફંક્શન્સ એક્ઝામમાં 3 રીતે પૂછાય છે. બીજા ઘણા બધા લેંગ્વેજ ફંક્શન બીજા અલગ અલગ યુનિટ્સમાં આવવાના છે. એમાં એક તો આવે છે કે આઈડેન્ટિફિકેશન, કે ભાઈ આ ઇફવાળું કે અનલેસવાળું સેન્ટેન્સ જુઓ તો એનો એક લેંગ્વેજ ફંક્શન બની જાય એક્સપ્રેસિંગ કન્ડિશન. બસ તમારે એટલું ત્યાં લખી દેવાનું હોય અથવા તો આઈડેન્ટિફાઈ કરી દેવાનું હોય કે આ એક્સપ્રેસિંગ કન્ડિશનનું વાક્ય છે. ઇટ્સ વેરી સિમ્પલ, ઇટ્સ વેરી ઇઝી. બીજો એક પ્રકાર ક્વેશ્ચનનો એવો આવે છે કે તમારે બ્લેન્કને પૂરવાની હોય છે. સેન્ટેન્સ અધૂરું આપેલું હોય છે, હાફ આપેલું હોય છે, અને એ સેન્ટેન્સને તમારે જે બ્રેકેટમાં ફંક્શન આપેલું હોય, ફોર એક્ઝામ્પલ એક્સપ્રેસિંગ કન્ડિશન આપેલું હોય તો તમારે એક્સપ્રેસિંગ કન્ડિશન પ્રમાણે સેન્ટેન્સને કમ્પ્લીટ કરવાનું હોય છે. ઓકે, તો આ કેટલાક રૂલ્સ છે જે સમજવા જરૂરી છે. નીચેનું સેન્ટેન્સ સમજીએ. વેલ આઈ નો અ રિયલ એસ્ટેટ એજન્ટ. હું એક રિયલ એસ્ટેટ એજન્ટને જાણું છું. ઓકે, હવે નીચેનું સેન્ટેન્સ જોઈએ આપણે. ઇટ વિલ બી અ ગ્રેટ હેલ્પ ટુ અસ ઇફ યુ કેન કોલ હિમ રાઇટ નાઉ. એ અમારા માટે બહુ સારી મદદ હશે જો તમે એને કોલ કરી શકો છો તો. તો અહીંયા પણ ઇફવાળું સેન્ટેન્સ તમે જુઓ છો, એની પાછળ કેનનો ઉપયોગ કરેલો છે, આગળ ફ્યુચર ટેન્સનો ઉપયોગ કરેલો છે. એટલે જો તમે કોલ કરી શકો છો એમને તો એ અમારા માટે ખરેખર સારી મદદ હશે. Now, Mohan Bhai, okay, calling from his mobile phone. Hello, Mr. Dalal, it's Mohan Mehta here. I am handing my phone over to Mr. Divesh, who is interested in having a 2 BHK flat on rent. હવે એમના વચ્ચે વાતચીત થાય છે, પેલા જે વચ્ચેના જે બ્રોકર હોય છે કે ભાઈ એક વ્યક્તિ છે કે જે 2 BHK ફ્લેટ લેવા માંગે છે, એમની સાથે તમને વાત કરવાની છે. ના, નીચે જુઓ, આપણા માટે મહત્વનું છે કે ડાર્ક સેન્ટેન્સીસ કયા છે, આપણે એ જેના પર ફોકસ કરીએ. અહીંયા એક સેન્ટેન્સ છે, અનલેસ ધ ફ્લેટ ઇઝ ઇન એ ગુડ locality we are not interested in getting it on rent. જો ફ્લેટ સારી લોકાલિટીમાં નથી, સારી લોકાલિટીમાં એટલે કે સારી જગ્યાએ નથી, એનું સ્થાન કોઈક સારું નથી, તો યુ આર નોટ ઇન્ટરેસ્ટેડ ઇન ગેટિંગ ઇટ ઓન રેન્ટ. તો અમે એને રેન્ટ પણ લેવા માંગતા નથી, ભાડેથી લેવા માંગતા નથી. કન્ડિશન શું છે? સારી લોકાલિટી હોવી જોઈએ. પણ જો સારી લોકાલિટી નથી એમ કેવું હોય તો અનલેસનો ઉપયોગ થયેલો છે. અનલેસ ધ ફ્લેટ ઇઝ ઇન અ ગુડ લોકાલિટી, જો એ સારી લોકાલિટીમાં નથી, જો ઇફનો ઉપયોગ કરીએ તો ઇફ ધ ફ્લેટ ઇઝ નોટ ઇન અ ગુડ લોકાલિટી વી આર નોટ ઇન્ટરેસ્ટેડ. તો અનલેસ જાતે નેગેટિવ છે એટલે આપણે ફરીથી નોટ મૂકવાની જરૂર પડતી નથી. નીચેનું સેન્ટેન્સ જુઓ. ઇફ યુ ફાઇન્ડ લોકાલિટી અપ ટુ ધ માર્ક વી વિલ ટોક ફર્ધર. જો લોકાલિટી બરાબર દેખાશે, ત્યાંનું સ્થાન બરાબર દેખાશે, જગ્યા સારી લાગશે તો આપણે આગળ વાત કરીશું. ફ્યુચર ટેન્સ. ઇફ યુ કેન સ્પેર એન આર્સ ટાઈમ. જો તમે 1 કલાકનો સમય આપી શકો તો આઈ કેન શો ઓલ ધ 5 ફ્લેટ્સ ટુ યુ રાઇટ નાઉ. તો હું તમને બધા જેટલા 5 ફ્લેટ્સ છે એ બધા તમને બતાવી દઉં.
તો અહીંયા દરેક સેન્ટેન્સને ધ્યાનથી જોવાનું, સમજવાની કોશિશ કરવાની છે તમારે. નીચે છે, ઇફ યુ ડોન્ટ માઇન્ડ લેટ મી મેક યુ અવેર ઓફ સમ જનરલ કન્ડિશન ફ્રોમ ધ ઓનર્સ. જો તમને કંઈ વાંધો ના હોય તો સામાન્ય જે કન્ડિશન શરતો મૂકે છે માલિકો, એ માલિકોની કન્ડિશન હું તમને બતાવું, એનાથી અવગત કરાવું. અનલેસ ધ ટેનન્ટ એટલે ભાડુઆત, જો ભાડુઆત અગ્રીઝ ટુ હેવ એન 11-month deed ઓફ રેન્ટલ કોન્ટ્રાક્ટ, 11 મહિનાનો કોન્ટ્રાક્ટ રાખવા નહીં માગે તો નો ઓનર ઇઝ રેડી ટુ ગીવ ફ્લેટ્સ ઓન દેટ, તો કોઈ પણ માલિક રેન્ટ પર, ભાડા પર ફ્લેટ આપશે નહીં. તો અહીંયા નેગેટિવિટી બતાવે છે કે જો અગ્રીમેન્ટ નહીં આપે ટેનન્ટ, 11 મહિનાનો કોન્ટ્રાક્ટ કરાવવા પર, તો કોઈ પણ એને ભાડે નહીં આપે. ઇફ ધ ટેનન્ટ ડઝન્ટ ડિપોઝિટ 1 month's રેન્ટ ઇન એડવાન્સ, જો 1 મહિનાનું રેન્ટ ડિપોઝિટ ભાડું જે હોય છે, ડિપોઝિટ જો નહીં આપે એડવાન્સમાં પહેલેથી, ઓનર્સ રિફ્યુઝ ટુ હેવ ધેર ફ્લેટ્સ રેન્ટેડ, તો ઓનર્સ તે ફ્લેટને રેન્ટ પર નહીં આપે, રિફ્યુઝ, નકારી કાઢશે. તો અહીંયા આ સેન્ટેન્સીસ તમે સમજ્યા છો. બસ અત્યારે એનું સ્ટ્રક્ચર સમજવાનું છે કે કઈ રીતે ઇફથી સેન્ટેન્સની શરૂઆત થાય છે, કઈ રીતે અનલેસની સેન્ટેન્સની શરૂઆત થાય છે, ઇફવાળા સેન્ટેન્સની આગળ અથવા પાછળનું સેન્ટેન્સમાં કયો ટેન્સ વપરાય છે, કયું સ્ટ્રક્ચર વપરાય છે, એ આપણે જોઈ ગયા. તો એના પરથી હવે સીધા આપણે જઈશું એફ પોઈન્ટ જે નીચે આપેલી છે 2માં, સ્ટડી સમ મોર એક્ઝામ્પલ્સ એન્ડ આઈડેન્ટિફાઈ ધ કરેક્ટ યુસેજ ઓફ ઇફ એન્ડ અનલેસ. ઇફ ઇટ રેન્સ, જો વરસાદ પડે છે અથવા પડશે, શીતલ વિલ નોટ ગો ટુ માર્કેટ ફોર શોપિંગ, શીતલ માર્કેટમાં નહીં જાય. યશવી વિલ કમ ટુ ધ પાર્ટી ઇફ યુ ઇન્વાઇટ હર, જો તમે એને ઇન્વાઇટ કરશો તો યશવી ડેફિનેટલી પાર્ટીમાં આવશે. તો અમે અહીંયા જોઈ શકાય છે કે ઇફ પછી પ્રેઝન્ટ ટેન્સવાળું, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સવાળું સેન્ટેન્સ, એ પણ ફ્યુચર ઇન્ડિકેટ કરે છે, ફ્યુચર જ બતાવે છે એક રીતે જોવા જઈએ તો. અને પાછળનું સેન્ટેન્સ તો ઓલરેડી વિલ નોટથી આપેલું છે, એટલે વિલથી આપેલું છે, એટલે કે ફ્યુચરની એક્શન બતાવે છે કે જો વરસાદ પડશે તો શીતલ શોપિંગમાં નહીં જાય, એ કન્ડિશન છે વરસાદથી. યશવી વિલ કમ ટુ ધ પાર્ટી ઇફ યુ ઇન્વાઇટ હર, જો એને ઇન્વિટેશન મળશે, એ કન્ડિશન શું છે કે ઇન્વિટેશન મળવું જોઈએ, ઇન્વિટેશન મળશે તો યશવી પાર્ટીમાં જશે. યુ વોન્ટ પાસ, વિલ નોટનું ફૂલ ફોર્મ, વિલ નોટનું શોર્ટ ફોર્મ થાય છે વોન્ટ. તો યુ વોન્ટ પાસ અનલેસ યુ વર્ક હાર્ડ, જો તમે સખત મહેનત કરશો એવું નહીં, જો તમે સખત મહેનત નહીં કરો, અનલેસ. ઇફ યુ ડુ નોટ વર્ક હાર્ડ, એની જગ્યાએ અનલેસ આપણે મૂકી શકીએ. યુ વોન્ટ પાસ ઇફ યુ ડુ નોટ વર્ક હાર્ડ, અથવા યુ વોન્ટ પાસ અનલેસ યુ વર્ક હાર્ડ. દેટ્સ રેનાશ, રેનાશ અનલેસ આઈ એમ મિસ્ટેકન, જો મારી ભૂલ ના થતી હોય તો રેનાશ. આપણે દૂરથી કોઈ વ્યક્તિને આમ કહેતા હોય ને, કદાચ મને લાગે છે કે મારી ભૂલ ના થતી હોય તો આ જ વ્યક્તિ છે, તો અહીંયા દેટ્સ રેનાશ અનલેસ આઈ એમ મિસ્ટેકન. ઓકે, અથવા તો ઇફનો ઉપયોગ કરવો હોય તો દેટ્સ રેનાશ ઇફ I am not mistaken. તો નોટનો ઉપયોગ જો કરવો હોય ઇફ સાથે તો એ નેગેટિવ બનશે, પણ અનલેસની સાથે ફરીથી નોટ નહીં આવે, કેમ કે અનલેસ જાતે નેગેટિવ વર્ડ છે. ઓકે, તો અહીંયા આપણે કેટલાક સેન્ટેન્સીસ સમજ્યા. હજુ નીચે નોટ આપેલી છે ખાસ, નોટ દેટ અનલેસ મીન્સ ઇફ નોટ. અનલેસનો મિનિંગ જ ઇફ નોટ થાય છે. Therefore, it would be wrong to use another not in a clause with unless. એટલે જે ક્લોઝ છે, ક્લોઝ કોને કહેવાય? સેન્ટેન્સ હોય, એ સેન્ટેન્સના બે પાર્ટ હોય, એટલે એક સેન્ટેન્સમાં આપણે બે અલગ અલગ ક્રિયાપદો વપરાતા હોય છે, જે આપણે જોઈ ગયા છે. વચ્ચે અલ્પવિરામ આવે છે અને ફરીથી એક બીજો ટેન્સ આવે છે. તો દરેક ક્લોઝમાં બે ક્રિયાપદ હોય છે. ક્લોઝ ક્યારે કહેવાય? જ્યારે ક્રિયાપદ વાળું સેન્ટેન્સ હોય તો એને એક ક્લોઝ કહેવાય. બે વાક્યો હોય, મોટું વાક્ય હોય, વચ્ચે અલ્પવિરામ હોય, એ બે વાક્યોમાં બે અલગ અલગ ક્રિયાપદ વપરાયેલા હોય તો એને એક ક્લોઝ કહેવાય છે. હવે અહીંયા જુઓ, અનલેસ યુ કમ ઇન કમ્પ્લીટ યુનિફોર્મ યુ વિલ નોટ ગેટ એન્ટ્રી ઇન સ્કૂલ. જો તમે કમ્પ્લીટ યુનિફોર્મમાં સ્કૂલે નહીં આવો તો તમને સ્કૂલમાં એન્ટ્રી મળશે નહીં, તો નેગેટિવિટી છે. તો ઇફનો ઉપયોગ કરીએ તો ઇફ યુ ડુ નોટ કમ ઇન કમ્પ્લીટ યુનિફોર્મ યુ વિલ નોટ ગેટ એન્ટ્રી ઇન સ્કૂલ. નીચે જોઈએ, ઇફ યુ ડુ નોટ કમ ઇન કમ્પ્લીટ યુનિફોર્મ યુ વિલ નોટ ગેટ એન્ટ્રી ઇન સ્કૂલ. અનલેસ યુ ડુ નોટ કમ ઇન અ કમ્પ્લીટ યુનિફોર્મ યુ વિલ નોટ ગેટ એન્ટ્રી ઇન સ્કૂલ. ધીસ ઇઝ ઇનકરેક્ટ સેન્ટેન્સ. આ સાચું વાક્ય નથી.
એટલે ઉપરના બે વાક્યો સાચા એટલા માટે છે કે જ્યારે અનલેસનો ઉપયોગ થાય તો એક્સ્ટ્રા નોટને વાપરવાનું નથી, જ્યારે ઇફનો ઉપયોગ થાય અને નેગેટિવિટી બતાવવી હોય તો તમારે નોટનો ઉપયોગ કરવાનો છે. તો આ ખાસ પોઈન્ટને સમજવાની જરૂર કોશિશ કરવાની છે. ઓકે, હવે નેક્સ્ટ વાક્ય છે, નેક્સ્ટ જે એક્સરસાઇઝ છે આપણે જોઈએ. આઉટ ઓફ ધ ગિવન 3 સેન્ટેન્સીસ 2 હેવ કરેક્ટ એન્ડ 1 હેઝ ઇનકરેક્ટ યુઝ ઓફ ઇફ એન્ડ અનલેસ. અહીંયા તમારે બસ આમાં આઈડેન્ટિફાઈ કરવાનું છે કે કયું સેન્ટેન્સ ઇફ અને અનલેસ વાળું કરેક્ટ છે અને કયું ઇનકરેક્ટ છે. તો અહીંયા છે ટોક ટુ મી અનલેસ યુ હેવ ચ્યુડ ટોબેકો. જો તમે ટોબેકો ના ખાધો હોય તો, તમાકુ તમે ના ખાધું હોય તો જ મારી સાથે વાત કરશો. ડેફિનેટલી એક કન્ડિશન છે તમાકુ ન ખાવાની. ડોન્ટ ટોક ટુ મી અનલેસ યુ હેવ ચ્યુડ ટોબેકો. મારી સાથે વાત ના કરતા જો તમે ટોબેકો ન ખાધો હોય તો. અને ડોન્ટ ટોક ટુ મી ઇફ યુ હેવ ચ્યુડ ટોબેકો. જો તમે ટોબેકો ખાધો હોય તો મારી સાથે વાત નહીં કરવાની. તો અહીંયા ડેફિનેટલી સમજી શકો છો કે તમે તમાકુ ખાધું હોય તો મારી સાથે વાત નહીં કરવી. સિમ્પલ એક આપણે એનો મિનિંગ કાઢી શકીએ 3 સેન્ટેન્સમાં. પણ હવે જોવાનું એ છે કે એક્ઝેક્ટલી નેગેટિવિટી કઈ જગ્યાએ યુઝ થયેલી છે. પહેલું સેન્ટેન્સ જો ટોક ટુ મી, મારી સાથે વાત કરો, અનલેસ યુ હેવ ચ્યુડ ટોબેકો. જો તમે ટોબેકો ના ખાધું હોય, કેમ કે ઓલરેડી નોટ એમાં આવી જાય છે અનલેસમાં, એટલે આ સેન્ટેન્સ આપણે કરેક્ટ કરી શકીએ. ડોન્ટ ટોક ટુ મી, મારી સાથે વાત ના કરતા, મારી સાથે વાત ના કરતા અનલેસ યુ હેવ ચ્યુડ ટોબેકો. જો તમે તમાકુ ન ખાધું હોય તો મારી સાથે વાત ના કરતા. તો અહીંયા તો મિનિંગ બદલાઈ જાય છે ને કે ભાઈ તમાકુ ના ખાધું હોય તો વાત ના કરતા, એવું તો નથી. તમાકુ ના ખાધું હોય તો વાત કરશું. તો અહીંયા આ ઇનકરેક્ટ સેન્ટેન્સ બનશે. ડોન્ટ ટોક ટુ મી ઇફ યુ હેવ ચ્યુડ ટોબેકો. જો મારી સાથે વાત ના કરતા જો તમે તમાકુ ખાધું હોય તો. અહીંયા નોટનો ઉપયોગ કરવાની જરૂર નથી ઇફ વાળા સેન્ટેન્સમાં. નાઉ ઇફ યુ ફાઇન્ડ હર બુક કોલ હર. જો તમને એની બુક મળી જાય તો એને બોલાવો, કોલ કરો. અનલેસ યુ ફાઇન્ડ હર બુક, જ્યાં સુધી એની બુક ના મળે અથવા જો તમને એની બુક ના મળે, ડોન્ટ કોલ હર, એને બોલાવો, એને વાત નહીં કરો, એને કોલ નહીં કરો. ઇફ યુ ફાઇન્ડ હર બુક, જો તમને એની બુક મળી જાય, ડોન્ટ કોલ હર. તો અહીંયા જુઓ, લાસ્ટ સેન્ટેન્સ ઇનકરેક્ટ રહેશે, પહેલાં બંને સેન્ટેન્સ કરેક્ટ રહેશે. એનું કારણ શું છે કે એની બુક મળી જાય, ડોન્ટ કોલ હર નહીં, એવું નથી. એની બુક મળી જાય તો એને કોલ કરો, ના મળે તો ના કરો, દેટ્સ ઇટ. તો અહીંયા ખાસ આ પેટર્નને સમજો. હી કેન નોટ ગો ઇફ હી ડઝન્ટ ફિનિશ હિઝ વર્ક ફર્સ્ટ. એ જઈ શકતો નથી જ્યાં સુધી એનું કામ એ પૂરું ના કરે. જો અહીંયા નેગેટિવિટી બતાવવા માટે ડઝન્ટનો ઉપયોગ થયેલો છે, ઇફ માટે નોટનો ઉપયોગ થાય છે જો નેગેટિવ બનાવવું હોય તો. જો અનલેસ હોય તો નોટ એક્સ્ટ્રા મૂકવાની જરૂર નથી. હી કેન નોટ ગો ઇફ હી ડઝન્ટ ફિનિશ હિઝ વર્ક ફર્સ્ટ. હી કેન નોટ ગો ઇફ હી ફિનિશિસ હિઝ વર્ક ફર્સ્ટ. જો એ કામ પૂરું કરી દે તો એ જઈ શકતો નથી. ઉપર છે કે જો એનું કામ પહેલાં પૂરું ના કરે તો એ જઈ શકતો નથી. તો અહીંયા બંનેમાંથી ખ્યાલ આવી જાય છે કે પહેલું સેન્ટેન્સ તો કરેક્ટ છે પણ બીજો સેન્ટેન્સ ઇનકરેક્ટ છે. જે લાસ્ટમાં જુઓ, હી કેન નોટ ગો અનલેસ હી ફિનિશિસ હિઝ વર્ક ફર્સ્ટ. જો એ પહેલું એનું કામ પૂરું ના કરે તો એ જઈ શકતો નથી. તો અનલેસ ઓલરેડી નેગેટિવ છે એટલે અહીંયા પણ મિનિંગ બરાબર આવે છે, એટલે અહીંયા પણ સેન્ટેન્સ કરેક્ટ કહેવાશે. બાકીના જે બે સેન્ટેન્સીસ છે નંબર 4 અને નંબર 5 એ તમારે સમજવાના છે અને કરેક્ટ અને ઇનકરેક્ટ યોગ્ય જગ્યાએ મૂકવાના છે. એક્સરસાઇઝ ઓલરેડી મેં આપી દીધી છે તમને એડવાન્સમાં કરવા માટે, પણ અહીંયા તમને હેલ્પ મળી જાય એટલા માટે આપણે આ એક્સરસાઇઝીસ અહીંયા કરી રહ્યા છે. બીજા કેટલાક સેન્ટેન્સીસ જે બાકી છે યુ વિલ ડુ યોર સેલ્ફ. ઓકે, હવે જુઓ ખાસ આપણે સમજવાનો છે બીજા કેટલાક શબ્દો. કન્જક્શન્સ લાઇક એન્ડ, અધરવાઇઝ, ઓર કેન ઓલ્સો બી યુઝ ઇન પ્લેસ ઓફ ઇફ અનલેસ ટુ જોઈન 2 સેન્ટેન્સીસ શોઈંગ કન્ડિશન એન્ડ રિઝલ્ટ. કન્ડિશન એન્ડ રિઝલ્ટ એટલે શું કે જ્યારે આપણે કોઈક એક્સપ્રેશન કન્ડિશનની વાત કરતા હોય તો બે સેન્ટેન્સીસના જે સેન્ટેન્સના બે પાર્ટ હોય છે, બે વિભાગો હોય છે, એમાં એકમાં કન્ડિશન બતાવેલી હોય છે જે ઇફ અને અનલેસથી શરૂઆત થાય છે અથવા એ આપણે જોયું છે. અને બીજો જે પાર્ટ હોય છે વાક્યનો એમાં એનું પરિણામ આવતું હોય છે. ફોર એક્ઝામ્પલ, અનલેસ યુ વર્ક હાર્ડ યુ વોન્ટ પાસ. જો તમે મહેનત નહીં કરો એ કન્ડિશન છે અને યુ વોન્ટ પાસ
એટલે કે તમે પાસ નહીં થાવ એનું રિઝલ્ટ છે, પરિણામ છે. આ ખાસ સમજવાની કોશિશ કરજો. પણ હવે એવું અહીંયા જોવાનું છે કે ઇફ અને અનલેસની જગ્યાએ બીજા કેટલાક એવા શબ્દો છે અથવા તો કન્જક્શન છે જે સેન્ટેન્સને જોડવા માટે વપરાય છે, કનેક્ટર્સ કહેવાય છે. એન્ડ ઓર અથવા અધરવાઇઝ એનો પણ ઉપયોગ કરી શકાય છે. દાખલા તરીકે અહીંયા આપેલું છે વર્ક હાર્ડ એન્ડ યુ વિલ બીકમ અ સક્સેસફુલ પર્સન. મહેનત કરો અને તમે સક્સેસફુલ પર્સન બની જશો. વર્ક હાર્ડ અધરવાઇઝ યુ વિલ નોટ બીકમ અ સક્સેસફુલ પર્સન. અહીંયા નેગેટિવમાં આપું છું. અધરવાઇઝ મોટાભાગે નેગેટિવિટી વધારે બતાવતો હોય છે. મહેનત કરો નહીં તો તમે સક્સેસફુલ પર્સન નહીં બનો. વર્ક હાર્ડ ઓર મહેનત કરો અથવા યુ વિલ નોટ બીકમ અ સક્સેસફુલ પર્સન. એક બાજુ કન્ડિશન એવી છે કે મહેનત કરો નહીં તો અથવા એના સિવાય જો શું બનશે, મહેનત નહીં કરો તો યુ વિલ નોટ બીકમ અ સક્સેસફુલ પર્સન, તો તમે સફળ માણસ વ્યક્તિ બની શકશો નહીં. સ્ટડી ધ યુઝ ઓફ ડિફરન્ટ ટાઈમ રેફરન્સીસ વિથ ઇફ અનલેસ. ટાઈમ રેફરન્સીસ, ટાઈમનો જે સંદર્ભ આપેલો છે અહીંયા કે કઈ રીતે ટાઈમ માટે, સ્પેશિયલ સમય માટે ઇફ અને અનલેસનો ઉપયોગ થાય છે. વી અરાઈવ એટ 8 ઇફ આર ટ્રેન ઇઝ ઓન ટાઈમ. જો સમયસર ટ્રેન આવશે અથવા છે ટાઈમ પર આવે છે તો અમે 8 વાગે આવીશું અથવા આવીએ છીએ એવું પણ કહી શકાય. વી યુઝ ટુ અરાઈવ એટ 8 ઇફ આર ટ્રેન વોઝ ઓન ટાઈમ. જો અમારી સમયસર ટ્રેન આવી હોત તો અમે 8 વાગે આવ્યા હોત. વી યુઝ ટુ અરાઈવ, 8 વાગે આવવા માટે અમે ટેવાયેલા હોય છે. વી અરાઈવ એટ 8 અનલેસ આર ટ્રેન ઇઝ લેટ. અમે 8 વાગે તો આવી જઈએ છીએ તો આવીએ છીએ. જો ટ્રેન લેટ ના હોય તો, અનલેસ નેગેટિવિટી. વી યુઝ ટુ અરાઈવ એટ 8 અનલેસ આર ટ્રેન વોઝ લેટ. જો ટ્રેન લેટ હોય તો જ અથવા જો ટ્રેન લેટ ના હોય તો અમે 8 વાગે આવી જઈએ છીએ. નાઉ ઇફ યુ આર લેઝી યુ વિલ નોટ સક્સીડ. જો તમે લેઝી છો તો તમે સક્સેસ નહીં જાઓ અથવા તમને સફળતા નહીં મળે. ઇફ ધ ડોક્ટર હેડ અરાઇવડ ઇન ટાઈમ, અહીંયા ખાસ સમજો, એક્સપ્રેસિંગ કન્ડિશન ઇન પાસ્ટ, ભૂતકાળ. ઇફ ધ ડોક્ટર હેડ અરાઇવડ ઇન ટાઈમ, જો ડોક્ટર સમયસર આવ્યા હોત તો ધ પેશન્ટ્સ લાઈફ વુડ હેવ બીન સેવ. તો જે દર્દી છે એનું જીવન બચાવી શકાયું હોત. કન્ડિશન પાસ્ટમાં છે. જો ડૉક્ટર એ સમય આવી ગયા હોત તો પેશન્ટ બચી ગયો હોત. અનલેસ હી હેડ ઇન્વાઇટેડ મી, જો એણે મને આમંત્રણ અથવા ઇન્વિટેશન આપ્યું હોત, આઈ વુડ નોટ હેવ અટેન્ડેડ હિઝ બર્થડે પાર્ટી. આપ્યું ના હોત. અનલેસ હી હેડ ઇન્વાઇટેડ મી. ઓકે, જો એણે મને ઇન્વિટેશન ના આપ્યું હોત, કેમ કે અનલેસ છે, આઈ વુડ નોટ હેવ અટેન્ડેડ હિઝ બર્થડે પાર્ટી, તો મેં એની બર્થડે પાર્ટી અટેન્ડ ના કરી હોત. તો એક બાજુ એક કન્ડિશન છે, બીજી બાજુ રિઝલ્ટ છે. પણ ઉપરના બધા સેન્ટેન્સ કરતાં છેલ્લા 2 સેન્ટેન્સ 6 અને 7માં ડિફરન્સ એટલો છે કે ભૂતકાળની કન્ડિશન બતાવે છે અને ભૂતકાળનું રિઝલ્ટ બતાવે છે. તે જેને કહેવાય છે એક્સપ્રેસિંગ કન્ડિશન ઇન પાસ્ટ. આ નોટ ડાઉન કરી લેજો આ પાસ. એક્સપ્રેસિંગ EXPRESSING કન્ડિશન, જે ઉપર સ્પેલિંગ આપેલો છે CONDITION, ઇન પાસ્ટ PAST, ભૂતકાળમાં બતાવેલી કન્ડિશન. ઓકે, હવે વિથ પાસ્ટ પરફેક્ટ ઇટ કેન ઓલ્સો બી રિટન વિધાઉટ ઇફ અનલેસ એઝ ફોલોઝ. અમુક વાર એવું પણ બને છે કે ઇફ અને અનલેસનો ઉપયોગ ના કરીએ તેમ છતાં પણ આપણને એવું દેખાઈ જાય સેન્ટેન્સમાં, એક્સપ્રેશનમાં કે અહીંયા કન્ડિશનનો ઉપયોગ કરેલો છે. ફોર એક્ઝામ્પલ, હેડ ધ ડોક્ટર અરાઇવડ ઇન ટાઈમ ધ પેશન્ટ્સ લાઈફ વુડ હેવ બીન સેવ. જો ડૉક્ટર સમયસર આવી ગયા હોત તો પેશન્ટ્સની લાઈફ બચી ગઈ હોત. હેડ હી નોટ ઇન્વાઇટેડ મી, જો એણે મને ઇન્વિટેશન ના આપ્યું હોત તો આઈ વુડ નોટ હેવ અટેન્ડેડ હિઝ બર્થડે પાર્ટી, તો એની બર્થડે પાર્ટી અટેન્ડ ના કરી શક્યો હોત. તો અહીંયા વિધાઉટ ઇફ અથવા વિધાઉટ અનલેસ પણ આપણે કન્ડિશનને અને રિઝલ્ટને બતાવી શકીએ છીએ. સો દેટ્સ ધ એન્ડ ઓફ ધીસ એક્સરસાઇઝીસ. બીજી કેટલીક એક્સરસાઇઝીસ અહીંયા તમને આપેલી છે. ટ્રાય ટુ ડુ ઇટ ઓન યોર ઓન, તમારી જાતે કરવાની કોશિશ કરવાની છે. ઇફ યુ ફાઇન્ડ એની પ્રોબ્લેમ, જો કંઈક સમસ્યા લાગે, મુશ્કેલી લાગે, તો યુ કેન કોન્ટેક્ટ મી ઓન માય નંબર ઓન વોટ્સઅપ. You can message me. Okay, read, try to learn new things, practice at your home. All the best.